રાજકોટની અંદર દુકાન ખાલી કરાવવા બાબતે ત્રણ શખ્સો દ્વારા ધાક ધમકી આપી તેમાં એક વ્યક્તિ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ઓળખાણ આપી ફરિયાદી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આરોપી ફરિયાદીની દુકાને ચા પાણી પીવા આવતા હતા અને તેમનો ધંધો જોઈ તેની નિયત બગડી હતી અને ફરિયાદીની દુકાન હડપ કરવા માટે છેલ્લા એક વર્ષથી કહેતા હતા કે આ જગ્યા તમે ગેરકાયદેસર રીતે દબાણ કરેલ છે તો ખાલી કરી નાખજો તેવી ધમકી આપી હેરાન પરેશાન કરતા હતા જેમાં બાદલ સવજીભાઈ તોડિયા નામના યુવાન તેમના બે થી ત્રણ મિત્રો સાથે મળીને બપોરે ત્રણ વાગે ધાક ધમકી દેવા આવ્યા હતા તેમાં યોગભા નામના એક વ્યક્તિએ ઓળખાણ આપતા કહ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચમાં સર્વિસ કરું છું આજ સુધીમાં દુકાન ખાલી કરવાની ધમકી આપી હતી અને લેન્ડ ગ્રેબિંગ કેસમાં ફિટ કરી આપવાની અને મહિના સુધી જામીન પણ નહીં મળે તેવી ધમકી આપવામાં આવી હતી જેમાં ફરિયાદી દ્વારા કમિશનરને લેખિત ફરિયાદ દેવામાં આવી હતી અને જણાવ્યું હતું કે છેલ્લા 15 વર્ષથી તે દુકાન ચલાવે છે આ દુકાન ઉપર તેમનું પરિવાર ગુજરાન ચલાવે છે તેમની રોજી રોટી છીનવાઈ જશે અને તેમનો પરિવાર વિખેરાઈ જશે જેમાં આરોપી દ્વારા તેઓને ગાળો બોલી એમ કહ્યું હતું કે તેઓ ક્રાઇમ બ્રાન્ચના જાડેજા સાહેબના માણસો છે દુકાન ખાલી કરવામાં નહીં આવે તો તારા ટેબલને ઉપાડી જશે અને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં બેસાડી દેશું અને થર્ડ ડિગ્રીનો ઉપયોગ કરી તારી સાતમ આઠમ બગાડી નાખીશું આવા ત્રાસમાંથી છોડાવવા માટે ફરિયાદી દ્વારા કમિશનરને લેખિત ફરિયાદ કરવામાં આવી છે અરાવન ન્યૂઝ સાથે નંદાભાઈ ડાંગર રાજકોટ